હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું દેશી ચણામાંથી ચટપટા દેશી ચણા। તો મેં અહીંયા 1 કપ દેશી ચણાને કુકરમાં બાફી લીધા છે। 6 થી 7 કલાક પલાળી અને પછી 5 સીટી ફૂલ ગેસ પર અને પછી 5 મિનિટ ધીમા ગેસ પર રાખ્યા છે। એટલે એકદમ સરસ આ રીતના બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે ચટપટા દેશી ચણા બનાવવા માટે પહેલાં મસાલો તૈયાર કરીશું। તો મેં એક મિક્સરનો નાનો જે જાર આવે છે એ લીધો છે। એમાં મેં 7 મોટી કળી લસણ અને 2 લીલા મરચાંને કટ કરી લીધા છે, એ આપણે એડ કરી દઈશું। એમાં આપણે આ એક લીમડાની ડાળી લીધી છે, એને પણ આપણે એડ કરી દઈશું। ને આ એક મેં મીડિયમ સાઇઝનું બટાકું બાફી લીધું છે, એ પણ આપણે અંદર એડ કરી લઈશું। હવે એમાં આપણે મસાલા કરીશું। તો મેં અડધી ચમચી ગરમ મસાલો લીધો છે, અડધી ચમચીથી ઉપર થોડું કાશ્મીરી લાલ મરચું લીધું છે। તમે તીખાશ જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે તમારે પહેલાં લીલા મરચાં એડ કરવાના, અને આ તીખું મરચું છે એ તમારે જોઈએ એ પ્રમાણે એડ કરવાનું। તો મેં અહીંયા અડધી ચમચી જેટલું લીધું છે। 1 ચમચી જેટલો દાણા જીરું પાવડર એડ કરીશું, ને 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું। જો આમચૂર પાવડર ના હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો। સ્વાદ પ્રમાણે મીઠું આપણે ચણા બાફતા એડ કરેલું છે, એટલે આપણે ખાલી આ મસાલાના ભાગનું જ મીઠું એડ કરીશું। અને અડધી ચમચી જેટલી મેં ખાંડ લીધી છે। ખાંડ ઓપ્શનલ છે, જો તમારા ઘરમાં ખવાતી હોય તો જ એડ કરવાની। મારા ઘરમાં થોડો ખાટો મીઠો સ્વાદ ગમે છે, એટલે મેં અડધી ચમચી ખાંડ એડ કરી છે। હવે આપણે આને થોડું અંદર પાણી એડ કરી અને સરસ પીસી લઈશું। તો આપણે આ રીતની આ ગ્રેવી તૈયાર કરવાની। મેં બીજું પાછું એમાં અડધો કપ પાણી એડ કરેલું, અને પછી મેં આ રીતની ગ્રેવી તૈયાર કરી દીધી છે। હવે આપણે ચણાનો વઘાર કરીશું। ચાલો, તો વઘાર કરવા મેં અહીંયા એક પેનમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે। તેલ તમે એકદમ ઓછા તેલમાં પણ આ ચણા બનાવી શકો છો। તો ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું। રાઈને આપણે ફૂટવા દઈશું। તો આપણી રાઈ ફૂટવા લાગી છે। હવે 1 ચમચી એમાં જીરું એડ કરીશું। જીરાને પણ આપણે થોડું તતડવા દઈશું। એમાં 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું, અને થોડા લીમડાના પાન એડ કરીશું। હવે આપણે જે ગ્રેવી બનાવીને રાખેલી એ આપણે એમાં એડ કરી દઈશું। હવે આપણે આ મિક્સર જારમાં થોડું પાણી એડ રેડી અને બધું ચલાવીને આમાં એડ કરી દઈશું, અને ધીમા ગેસ પર આ મસાલાને આપણે સાતળી લઈશું। તો આપણે ગ્રેવી સરસ સંતળાઈ ગઈ છે। હવે એમાં આપણે આ ચણા એડ કરી દઈશું। આ રીતે કરશો તો આપણે ચણા ઉપર કોટિંગ મસાલાનું સરસ ચડશે, અને એ ખાવામાં પણ ટેસ્ટી લાગશે। હવે આ રીતે આપણે થોડી વાર મસાલો ચણામાં એનો સ્વાદ બેસે ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકી અને થોડા થવા દઈશું। તો તમે જોઈ શકો છો આપણા ચણા હવે સરસ થઈ ગયા છે, સરસ કોટિંગ ઉપર આવી ગયું છે, અને ગ્રેવી પડતી તે પણ ઘટ થઈ ગઈ છે। તો એકદમ સરસ ટેસ્ટી અને ચટાકેદાર એવા આપણા ચટપટા ચણા તૈયાર છે। એ હેલ્ધી પણ છે, આપણે આમાં તેલનો ઉપયોગ બહુ કર્યો નથી, એટલે જો તમે લસણ ના ખાતા હો તો લસણ વગર પણ આ ચણા બનાવી શકો। તો હવે આપણે આને સર્વ કરીશું। તો મેં ગેસ બંધ કરી દઈશું, અને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું। તો તૈયાર છે આપણા ચટપટા એવા દેશી ચણા। તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે। ધન્યવાદ।